નમસ્કાર મિત્રો, અંકિત વજા ચેનલમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજે મારે આપને એક એવા દેશી ઉપચાર વિશે વાત કરવી છે કે જેને લઈને આપણે ઘણી વખત ઘરની અંદર એ નાનકડો રોગ કે જેને આપણે સતત ક્યારેક ક્યારેક ઇગ્નોર કરતા હોઈએ છીએ, પણ મિત્રો ખરેખર એક નાનકડો રોગ મોટો એક સ્વરૂપ બને એની પહેલાં જ એ નાનકડા રોગનું એક એવું નિવારણ ગોતીએ કે એ નિવારણ આપણા ઘરમાં જ હોય। ફ્રીજ ખોલો તો તમને ત્યાંથી મળે, મસાલાના ડબલા ઓપન કરો તમને ત્યાંથી મળે, અભેરાઈમાંથી મળે। તો આજે મારે આપને સાથે એક એવા રોગ વિશે ચર્ચા કરવી છે કે જે રોગ સામાન્ય છે, શરૂઆતમાં થાય ત્યારે આપણે સામાન્ય જ લાગે છે, જ્યારે એનું સ્વરૂપ જ્યારે મોટું થાય છે ને ત્યારે ખરેખર આમાં ડૉક્ટરો જ આપણા પાસેથી કમાતા હોય છે। મારે વાત કરવી છે શરદી ઉધરસની। જી હા મિત્રો, આપણે જ્યારે નાનકડી શરદી થાય છે ને, નાનકડી ક્યારેક ઉધરસ આવે છે ને, આપણે બધા બહુ ડાયા છીએ કે હાથ આડો રાખીએ, રૂમાલ આડો રાખીએ, પણ ક્યારેક આપણે જોઈએ ને તો એ શરદી ઉધરસ થવાનું કારણ હોય છે શરીરમાં જામેલો કફ। જી હા, કે જેને આપણે બલગમ પણ કહીએ છીએ। આજે મારા વિડીયોમાં મારે આપની સાથે આ રોગનું નિવારણ કઈ રીતે લાવવું, દેશી ઉપચારથી, આપણે ક્યાંય ડેલીની પણ બાયણે જવાની જરૂર નથી, ઘરની અંદર આપણા જ ઘરની અંદર જે ઔષધિ છે કે ક્યારેક આપને પણ ખબર ન હોય કે સાલું આ તો દવા નીકળી યાર, આ તો હું રોજ ખાતો હતો, એટલે એ જે ઔષધિનો પ્રોપર રીતે એનો ઉપયોગ કરીને એનો સમાધાન કેમ લઈ આવવું, એ રોગનો જડ ગોતીને એને કઈ રીતે એનો ઉપચાર કરવો એના વિશે વાત કરવી છે। જી હા, કફ મિત્રો એક એવી વસ્તુ છે કે જો તમે એને ટાણે એનો ઉપાય ન શોધો ને તો એ ટીબીમાં પણ પરિવર્તન થઈ જાય છે। તો આજે આ રોગમાંથી કઈ રીતે આપણે બહાર નીકળી શકીએ, સ્વસ્થ તંદુરસ્ત થઈ શકીએ એના વિશે વાત કરીશ। પણ એની પહેલાં જો આપ આ મારા ચેનલની અંદર નવા છો, મારા પરિવારના સભ્યો એક બનો છો આજે, તો એક આ વિડીયોને લાઈક તો કરજો જ, સાથે સાથે સબસ્ક્રાઈબનું ચેનલ જે છે મારા ચેનલની અંદર સબસ્ક્રાઈબ પણ કરજો, સાથે સાથે જે બેલ આઇકન દેખાય છે એને પણ તમે ક્લિક કરજો કે જેથી કરીને હું એવું ઈચ્છીશ કે જે મારો પહેલો વિડીયો અપલોડ કરું એ ડાયરેક્ટ તમને મળે। એવું નહીં કે તમે મારો વિડીયો સર્ચ કરો, અંકિત વાજા ચેનલ યુટ્યુબમાં લખ્યું, અંકિત વાજાની ચેનલ આવીને તમે સબસ્ક્રાઈબ કરો। તો ચાલો આજે આપણે આ કફ છે એનો ઉપાય કેવી રીતે મેળવવો જોઈએ, એનો આપણે ઘરેલું ઉપચાર જોઈએ, એનો દેશી ઉપચાર જોઈએ। તો કે ભાઈ પહેલી વખત આપણે એક પહેલો ઉપચાર હું તમને કહું તો કે ભાઈ 2 કપ પાણી એની અંદર 30 મરી વાટીને એને તમે ઉકાળો। ક્યાં સુધી ઉકાળો તો કે ભાઈ 2 કપ પાણી છે એ 30 મરી જ્યાં સુધી એ ચોથા ભાગનું ન થઈ જાય ને ત્યાં સુધી તમારે એને ઉકાળવાનું છે। એ થઈ જાય પછી એને ગાળી લો અને ગાળીને એમાં 1 ચમચી મધ નાખો। મિત્રો આ મિશ્રણ છે એ તમે સવાર સાંજ લેશો તો મોટા ભાગનો કફ 99.99% કફ તમારા આની અંદરથી છુટકારો મળી જશે। બીજું આપને કેવું છે કે લસણ ખાવાથી પણ આપને ઘણી વખત કફની અંદર છુટકારો થતો હોય છે। સાથે સાથે નાના બાળકને જ્યારે આ કફની જે તકલીફ છે ઘણી વખત આપણે જોવા મળે છે કે ભાઈ નાનું બાળક હોય અને વાતાવરણ ચેન્જ થાય, શિયાળામાંથી ઉનાળો, ઉનાળામાંથી જ્યારે ચોમાસું આવે ત્યારે નાના બાળકને જ્યારે કહેવાય છે કે જ્યારે પહેલો એનો જે વાતાવરણ આવે ને, પહેલો શિયાળો, પહેલો ઉનાળો, પહેલું ચોમાસું, એને ખરેખર ત્યારે નાનકડી શરદી ઉધરસ જેવું થાય છે। તો એ વખતની અંદર જો નાના બાળકને ગાયનું ઘી હોય છે એ છાતી પર તમે માલિશ કરો તો પણ આનો કફમાંથી ઘણો બધો આપણે ફેર પડતો હોય છે। બીજું મારે આપને કેવું છે કે ભાઈ 1 ચમચી મધ લેવાનું, એમાં તમે 2 ચમચી લીંબુનો રસ નાખો। આ વસ્તુ તમારે ગરમ પાણીમાં મિક્સ કરવાનું। હવે મિક્સ કર્યા પછી એને થોડી વખત ઉકાળવા દો, પછી જે તમને મિશ્રણ મળે એ તમારે 1 વીકની અંદર 3 વાર લેવાનું। આ એક બહુ સરસ ઉપાય છે કે આપણા ઘરમાં આપણે 1 ચમચી મધ પણ આસાનીથી મળી જાય, 2 ચમચી લીંબુનો રસ તો આપણે રોજ ખાતા જ હોય છે। એ વસ્તુ મિક્સ કરીને વીકમાં 3 વખત તમે લ્યો એટલે કફમાંથી આપણે ઘણો બધો ફેર પડે છે। હવે આ શા માટે કરું તો કે ભાઈ લીંબુનો કફ છે ને એ કફને કાપવાનું કામ કરે છે, લીંબુનો રસ છે અને મધ છે ને એનાથી ગળાને આરામ થાય છે। તો બીજું જે લસણની આપણે વચ્ચે વાત કરી કે લસણ છે ને એ સોજો દૂર કરવાના ઘણા બધા કામ કરે છે। તો આ રીતે આપણે ઘણા બધા ઉપચાર જોયા, એ ખાસ કરીને તમે ઉપયોગ કરશો। બીજું સાથે સાથે એક વસ્તુ એ યાદ આવે છે આપણે કહેવાનું કે જો આપને કોઈ સાંધાનો પ્રોબ્લેમ છે, સોજાનો પ્રોબ્લેમ છે, દાખલા તરીકે કોઈ વ્યક્તિ કહેતા હોય છે ભાઈ હું ખાટું ખાઉં તો મને આંખમાં સોજો થઈ જાય, ગોઠણ દુખવા મળે, એવું થાય છે, તો એ લોકોએ જો શરદી ઉધરસ થાય તો જે લીંબુવાળું મેં આપને જે ઉપચાર કીધો
એ ખરેખર ન કરવો એના માટે હિતાવહ છે. એને શું કરવું જોઈએ કે 2 કપ પાણીમાં 30 મરી નાખો, ઉકાળો, ચોથા ભાગનું થાય, મધ નાખીને પી જાઓ, જલસા કરો. બરાબર. તો આજે આ વિડીયોમાં આપને જો ગમ્યું હોય તો આપના પરિવાર સાથે શેર કરો. એ શેર કરવાથી શું થશે ખબર છે? એક વસ્તુ થશે કે દાખલા તરીકે તમે તમારા સગાવાલાને શેર કર્યો, એને શરદી ઉધરસ થઈ છે, અને આમાંથી જો એક ઉપચારથી એને શરદી ઉધરસ મટી જશે ને તો તમને એમ કહેશે કે વાહ ભાઈ વાહ, તેથી તે વિડીયો મોકલ્યો હતો ને એનાથી મને શરદી ઉધરસ મટી ગઈ. તો ખરેખર આ એક જે સેવાનો લાભો પણ આપણે શું કામ ન મૂકીએ? લોકડાઉનમાં કે જ્યારે આપણે ઘરે બેઠા હોઈએ, રજાના દિવસે ઘરે બેઠા હોઈએ, ત્યારે આ વસ્તુ શેર કરીએ, લાઈક કરીએ, અને અંકિત વાજા જે મારી ચેનલ છે એમાં સબસ્ક્રાઈબ કરજો.